ॐ सहना भवतु सहनौ हुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। परोक्षता परिच्छेद कटाक्ष किरणाचान्त नमन्मोहाब्धये नमः अनन्तानन्दकृष्णाय जगन्मङ्गलमूर्तये परोक्षता परिच्छेद शावल्यापोह निर्मलम् तदसीति गिरा लक्ष्यम् अहमेकरसं महः तदसि इति गिरा लक्ष्यम् तदसि तत्त्वमसि इति गिरा इति वाक्येन लक्ष्यम जो लक्ष्य अर्थ से अहम ये हूँ छु और कई स्वरूप से जे तत्वमसि वगैरह महावाक्य लक्ष्य से नाम तत् माने त्वम एबे भिन्न रसना जनाय से बन्ने विरुद्ध धर्म वाला जनाय से परंतु मुझे एक रसता छे अविरुद्ध अंश से ते हूँ छु विरुद्ध अंश के बाद है आगंतुक है स्वरूप केवल से स्वरूप अतः स्वभाव तो एक रसता से चैतन्य से ते हूँ छु तो आ विषय में आपने टीकाकार जी कहे वाक्यार्थस्य सकल वेदार्थाभिज्ञेन ब्रह्मणा ब्रह्मगीतायां सुटो दर्शितः वाक्यार्थस्य महावाक्यार्थस्य महावाक्यम् अर्थस्य सकल वेदार्थ अभिज्ञेन ब्रह्मणा ब्रह्मा जी चतुर्वक जे बदा वेदना अर्थना ज्ञाता से अभी तो सर्वते जानना से सकल वेदार्थानां अभिज्ञः बद्धा वेदना अर्थने सारे जानना है सब ब्रह्मा जी वाक्य अर्थ है महावाक्य जैसे तत्त्वमसि अर्थ गीता ब्रह्म गीतायां स्फुटो दर्शितः ब्रह्म गीता में बहुत स्पष्ट दर्शावे छे ते श्लोक आप जो ही रहा छे यदिदं साक्षिणा वेद्यं तत्सर्वं ब्रह्म केवलं तत्सत्यं पूर्णचैतन्यं तत्त्वमर्थो न संशयः
तो छंदोगे मेरे शब्द नुआ वाक्य श्रीशहणिमा अतदात्मविदं सर्वं तत्सत्यं स आत्मा तत्वमस्ति श्वेतकेतो। इसलिए छांदोग्य उपनिषद समग्र छठा अध्याय छहवें सार आप इदम साक्षिणावेद्यम इदम जग इदम अर्थात आ क्या वाय से ये दृश्य से साक्ष्य से जे साक्षिणा ज्ञान विषय से तत्सर्व ब्रह्म केवलम अर्थात अनाम रूपात्मक जगत स्थूल सूक्ष्म कारण शरीरात्मकम नाम रूपात्मक जगत साक्षण वेद्यम साक्षी वे वेद्य से ज्ञान योग्य से जनाय से साक्ष्य से दृश्य से इदम क्या मैं सर्व ये सर्व तत्सर्व ब्रह्म केवलम ये वास्तव में सर्व केवल ब्रह्म से। तो छठा अध्याय प्रथम भाग में आ क्या आयु सदैव सौम्य इदम अग्र आसीत एकमेव द्वितीय आस आज सर्व से न कैसे यहाँ साक्षण वेद्यम तत्सर्व आज कहीं साक्षी वेद्य ये सर्व तो कैसे कहे सदैव सौम्य इदम अग्र आसीत एकमेव इदम इदम शु यद इदम साक्षिणावेद्यम तत्सर्व अबदूज अग्रे अर्थात सृष्टि पहला एक विवाद्वितीय सत आसीत क्यों वादे जी गेजन सत्य से अब बता गड़ाओ उत्पत्ति पहला माटे सता ते बेटा समग्र जगत साक्षी वेद्य से सर्व उत्पत्ति पहला एक अद्वितीय सत हतु तो अत्यारे शू से अत्यारे जैसे केवी रीते तो बतावे केवी रीते ये सत छे ए जा जगत रूपे अभिव्यक्त थयु छे। तो एवं नहीं कि पहला सत हतो हवे नथी अत्यारे में सत छे मात्र आ सत छे नाम रूप नो वेश धारण करने दृश्य बनी अपने समक्ष सत क्यारे दृश्य नथी सत तो दृष्टानु स्वरूप छे ये सत क्यारे पण आपणा अनुभवनो विषय ना बनी सके ये नाम रूप नो वेश धारण करे त्यारे ए अनुभव नो विषय बने इतने आपना अनुभव ने समझावा माटे काम आव्यु अपने समक्ष आ जगत छे अपने समझवानु छे शु समझ इनी सत्यता समझवानी छे बीजू कई नहीं वेदांत शास्त्र हमेशा सत्यता पर रियालिटीज सत्यता पर भार आपे छे એટલા જ માટે કે વસ્તુ જેવી છે તેના કરતા વિપરીત સમજવાને કારણે ઘણી સમસ્યાઓ જન્મે છે। તો આપણે જીવનમાં ત્રણ વસ્તુઓ છે જીવ જગત અને ઈશ્વર આ ત્રણે સમજવાના છે એ જગતથી શરૂ થયું ઇદમ સદૈવ સ્વમી ઇદમ અગ્રે આસીત આ સર્વ યદિદમ સાક્ષિણા વૈદ્યમ જ્યાં સાક્ષણ વેદ્ય છે જ્ઞાન વિષય છે એ સર્વ એની ઉત્પત્તિ પહેલા એક અદ્વિતીય સત હતું એક અદ્વિતીય બ્રહ્મ હતું। હજી પણ કેવી રીતે એક અદ્વિતીય બ્રહ્મ છે એવું જાણવું પડે ને એની ઉત્પત્તિ પહેલા તો આ બધું એક અદ્વિતીય બ્રહ્મ હતું પણ અત્યારે પણ એવું છે એ સમજાવવા માટે આપણે કથા કહેવામાં આવી કે આ સત તદ ઐક્ષત આ સત નામના દેવતા ઈક્ષણ કર્યું બહુ શ્યામ પ્રજાય હું બહુ બની જઉં હું જન્મ લઉં તત્ તેજ અસુજત એમ કરીને એણે તેજ તત્વનું સર્જન કર્યું અર્થાત એ સત છે એ જ તેજના રૂપમાં અભિવ્યક્ત થયું એણે તેજ તેજસ અગ્નિ રૂપનો એને વેશ ધારણ કર્યો તો અગ્નિનો વેશ ધારણ કરેલ વ્યવસ્થા તોડી પાછું વીક્ષણ કર્યું બહુ શ્યામ પ્રજા એ જળ બની ગયો અગ્નિ જળમાં પરિણમ્યો સત્વ એનું એ જ છે જળ પાછું
अन्नमापरिणाम त्रिवृत करण અને એના સંયોગથી આ સમગ્ર જગત દર્શાવ્યું. એટલે યદિદમ સાક્ષણાવેદ્યમ તત્સર્વમ એ શું છે કે બ્રહ્મ જ માત્ર આ ત્રણ મહાભૂત છે કે પંચમહાભૂત છે એવો વેશ પહેરને બ્રહ્મ જ આ સર્વ સાક્ષણાવેદ્યમ સાક્ષી વડે વેદ્ય છે એ રૂપમાં આ બ્રહ્મ જ પ્રગટ થયું છે. માત્ર વેશ પહેરીને આવ્યું છે એટલો ફેર છે. વેશ કેમ પહેરો તો આપણો અનુભવનો વિષય બને એટલા માટે. પણ આપણે શું છે વેશને સત્યતા આપીએ છે એટલા માટે વેશ ધારણ કરનારા છે નોંધ લેવાતી નથી. એટલે કહેવામાં આવ્યું કે સ એષ અણીમાં પછી જીવની વાત કરવામાં આવી તો પહેલાં તો આ કહેવામાં આવ્યું કે આ બધું જે વૈવિધ્ય છે જે ભેદભાવ જણાય છે એ વાસ્તવમાં સતમાં બ્રહ્મમાં નામ રૂપના સ્તરનો ભેદભાવ સતમાં બ્રહ્મમાં અધિષ્ઠાનમાં કોઈ ભેદભાવ જન્માવતો નથી. પણ ભોગતાનું શું? આ તો ભોગ્યની વાત કરી. તત્ સત્યમ પૂર્ણ ચૈતન્યમ એ સત્ય છે પૂર્ણ ચૈતન્ય છે. તો ભોગતા કોણ છે? એ પણ સત્ય છે પૂર્ણ ચૈતન્ય છે. સતા સૌમ્ય તદા સંપન્નો ભવતી. આમ ત્રણ અવસ્થાની વાત કરી અને સુષુપ્તિની વાત કરતા કહે છે કે સુષુપ્તિમાં આ જે ભોગતા છે એ સતા સંપન્નો ભવતી, એ સત બની જાય છે. અર્થાત સત એ આ ભોગતાનું પણ વાસ્તવિક સ્વરૂપ છે. તો નામ રૂપાત જગતનું, નામ રૂપાત્મક જગતનું વાસ્તવિક સત એ કઈ જણાવ્યું? ઉત્પત્તિની પ્રક્રિયા દ્વારા કે આ નામ રૂપ જગત છે એ સત પર અધ્યારોપ છે. ભોગતા તો ચેતન છે, એ સર્જાયો નથી. એ શું છે? એ બ્રહ્મ કેવી રીતે? તો પછી બતાવો કે કેવી રીતે આ વ્યક્ત ઉપાધિ પણ એ ત્રણ મહાભૂતની બનેલી છે અને એને જીવે અને આત્માના અનુપ્રવિશ નામ રૂપે વ્યાકરવાણી કેવી રીતે પરમાત્માએ સતે જીવાત્મારો પ્રવેશ કરીને નામ રૂપનો વિસ્તાર કર્યો, પ્રવેશ કરેલો છે એ ચૈતન્ય છે. એટલે આ ભોગતા છે એ કાર્ય નથી. જગત કેવું છે? કાર્ય છે. ભોગતા તો દ્રષ્ટા છે, ચેતન છે. કોણ છે? એ પરમાત્મા. કેવી રીતે? આ ઉપાધિમાં જાણે કે પ્રવેશ કર્યો. આ ઉપાધિનો વેશ ધારણ કરીને એ પરમાત્મા ભોગતા રૂપે વર્તી રહ્યો છે. નામ રૂપનો વેશ ધારણ કરીને એ પરમાત્મા ભોગ્ય રૂપે વર્તી રહ્યો છે. ભોગતાને ભોગ્ય એનું અધિષ્ઠાન જે છે એનું વાસ્તવિક સ્વરૂપ છે. તત્ સત્યમ પૂર્ણ ચૈતન્યમ. તો જે આ સમગ્ર જગત છે માત્ર બ્રહ્મ જે છે એ સત્ય છે, એ જ પૂર્ણ ચૈતન્ય છે. તત્વમ અર્થનો સંશય હે એ તત્ એનો પણ અર્થ છે, ત્વમ એનો પણ અર્થ છે, એમાં કોઈ સંશય નથી. બ્રહ્મ કેવલમ બ્રહ્મણી આરોપી તત્વાત વ્યતિરેકેણ અભાવાત. આ સમગ્ર જગત કેવલમ બ્રહ્મ છે. કેમ? બ્રહ્મ પર આરોપિત છે. બ્રહ્મ સિવાય એની કોઈ સ્વતંત્ર સત્તા નથી. બધા ઘડાવા માટી છે. કેમ કહીએ? કારણ કે માટી સિવાય ઘડાવાની કોઈ સ્વતંત્ર સત્તા નથી. તેમાં જગત કેવું? ના ઉરૂપાત્મા કેવું છે? બ્રહ્મ છે, અસ્થિભાદી પ્રિય છે. એ સિવાયની કોઈ સ્વતંત્ર સત્તા નથી. વ્યતિરેકેણા ભાવાત અસ્થિ ભાતિ પ્રિય થી વ્યતિરેક ન હોય તો ના અભાવાત એનું કોઈ અસ્તિત્વ જ નથી. એટલે વાસ્તવમાં એ અસ્થિભાદી પ્રિય છે. યદેત ઉક્ત લક્ષણ બ્રહ્મ તદેવ તત્વમસી ત્વમસી. અત્તત છે એ શ્વેતક, એ તું છે. શ્વેતક કોણ છે? સકલ ભોક્તૃ વર્ગોપલક્ષણ લક્ષણ. શ્વેતક તો બધા બધા ભોગતા જે છે ને એનું ઉપલક્ષણ છે. એમાં તો બધા આવી જાય, પણ તે તો મનુષ્ય જ આવે. બીજા બધાને સંબંધ ના પડે કહેવામાં આવે તો બાકી છે તો બધા બ્રહ્મ જ. પછી જે હોય જે કોઈ જીવ જંતુ બધું બ્રહ્મ જ છે.
तम शब्दार्थ जीव पुनः परमात्मदेव पूर्ण चैतन्य ब्रह्म तेथी तम वास्तविक अर्थ से ये पूर्ण चैतन्य से जे जगत नो वास्तविक अर्थ से तम शब्दार्थो ये आवादि सोम शब्दार्थ एव ही योम शब्दार्थ आवादि सत्वम शब्दार्थ एव ही वाची दो ना अपने तम शब्द तत्व में महावाक्य तम शब्दार्थ हो या आवादी सह अहम शब्दार्थ एव ही एक वाक्य से तत्वमसी ये वाक्य से अहम ब्रह्मास्मि तो तम शब्द है परागर्थवाचक है तो मेरे तू ये तो बाहर अर्थनवाचक अहम शब्दस्तु प्रत्येक अर्थवाचक है अहम तो प्रत्येक अर्थनवाचक अंतरतम नवाचक तो बाहर नवाचक यदि परस्पर प्रतिद्वंद्वितया विरुद्धार्थ जत्वम से एतत् नति अहम से ये त्वम नति त्वम से ये अहम नति तो भी एक बाजू हम ब्रह्मास्मि कैसे एम कह रहे हैं प्रत्येक आत्मा ब्रह्मत्म उत्तम प्रत्येक आत्मा ब्रह्म से भी कहा महावीर यहाँ आगे तत्व में से हम कह रहे जे अपराग से त्वम तत् से त्वम से पराग से ये ब्रह्म जीव कैसे हम ब्रह्मास्मि वाक्य प्रत्येक आत्मा ब्रह्म से हम कैसे यानी तत्व में से वाक्य तू जे पराग से ब्रह्म कैसे तम शब्दार्थ है आवारी स अहम शब्दार्थ एव ही अत्वम अहम सुजे एक एव ही देवदत्त यथा पुत्रेण तात इति उच्यते पित्रा से पुत्र इति एक देवदत्त न दृष्टि बिंदु से पुत्र ने तात के पिता ने देवदत्त पुत्र के आम बे नाम थी बुलावान कारण देवदत्त भिन्न व्यक्ति से जाते न थी तो आ देवदत्त में वो भेद व्यवहार में शब्द प्रयोग में तात पुत्र इसे वक्तृ भेद निबंधन है ये तो वक्ता भिन्न भिन्न होने कारण एक देवदत्त माड़े पिता ने पुत्र ये प्रकार शब्द नो प्रयोग थे इन्हीं कारण देवदत्त में कोई फेर पड़ता नहीं न वक्तव्य निबंधन है यानी पिता कोई कहने पिता कहे यानी कोई भी पुत्र कहे कारण ये बे व्यक्ति बनी जाते नहीं एक अच्छे तथा जीव सेव ब्रह्म तादात्म्यम स्वयं अनुभूयमानत्वात् अनुभूयमान अवस्थम अहम ब्रह्मास्मि व्यपदिश्यते तेज रे हा जीव सेव ब्रह्म तादात्म्यम जीव वास्तव में ब्रह्म छे यह स्वयं अनुभूयमान था इधर है अहम ब्रह्मास्मि का हमारे से तदेव जीव पर ऐक्यम परस्मि बोध्यमान ये जीव ने परमात्मा ऐक्य अन्य बोध्यमान हो तेरे तत्वसी क्या मावेश अतः वाक्य द्वय से समानार्थत्वात् अविरोध है बंदे वाक्य अर्थ एक अच्छे मतलब बोलना है जुदा से ब्रह्म इनवेच न आत्मा इनवेच बोलना जुदा से एक अनुभव करना है कैसे अहम कैसे ये उपदेश क्रम है तुम कैसे अगर जी ननु एवं तत्वमसि अहम ब्रह्मास्मि इति अनयोहो परस्पर विरोध मा भूत चलो भाई अपन पहले हम लगे तत्वमसि तो तुम नहीं बात करे ब्रह्म से अहम ब्रह्म से बात कर रहे अहम ने तुम परस्पर विरुद्ध लागे तो विरुद्ध नहीं मात्र है वक्ता कौन से बाधा रखे परस्पर विरोध महाभूत समझा के तत्वमसी अहम ब्रह्मास्म परस्पर विरोध नहीं तत्र तुम अहम शब्दाभ्याम पुनः अग्नि संसार जीव अभिधीयते क्या
પણ હવે વાક્ય તો બંને એક જ છે, હમ બ્રહ્માસ્મિ અને તત્વમસિ, બે વાક્યોનો અર્થ જુદો ના થાય, સમજી ગયા? હવે વાક્ય સમજવા કેમ? કહે છે તત્ર પરસ્પર વિરોધો મહાભૂત, આ બે વાક્ય વચ્ચે પરસ્પર વિરોધ નથી. અમુક સંદર્ભમાં ત્વમ કહેવામાં આવ્યું, અમુક સંદર્ભ અહમ કહેવામાં આવ્યું. તત્ર ત્વમ અહમ શબ્દાભ્યામ પુનઃ અજ્ઞ સંસારી જીવ અભિધીયતે. આ મહાવાક્યમાં ત્વમ અહમ શબ્દાભ્યામ, ત્વમ શબ્દ અહમ શબ્દ એક જ છે. પુનઃ અજ્ઞ સંસારી જીવ અભિધીયતે. તો એટલે બ્રહ્મ વા ઇદમગ્ર આસીત, એકમેવ અદ્વિતીય બ્રહ્મ ઇદમગ્ર આસીત, તદાત્માનમ આવેત, અહમ બ્રહ્માસ્મિ. ચાલો તો પછી એટલે અહમ પણ જીવ છે, ત્વમ પણ જીવ છે. બ્રહ્મપદેન તત્પદેન જ પુનઃ સંસારી સર્વજ્ઞ ઈશ્વર. અહમ બ્રહ્માસ્મિ બ્રહ્મપદ છે, બ્રહ્મ શબ્દ છે, એ શું બતાવે છે? અસંસારી સર્વજ્ઞ ઈશ્વર. અથવા તત્વમસી તત્ શું બતાવે છે? એ જ અસંસારી સર્વજ્ઞ ઈશ્વર. તસ્ય કથમ તેન સ તાદાત્મ્યમ. આ વિચારો સંસારી જીવ છે. અહમ કે ત્વમ શબ્દથી જેને નિર્દેશ કરવામાં આવ્યો, અને બ્રહ્મ તો કેવું છે? અસંસારી સર્વજ્ઞ છે. તો એ બંનેની ઐક્ય વાક્યમાં બતાવવા, તે એ કેવી રીતે સમજવાનું? ચલો બંને વાક્ય એક જ વસ્તુ કહે છે એવું સમજ્યા, પણ આ તત અને ત્વમ કહો, અહમ ને બ્રહ્મ કહો, એનું તાદાત્મ્ય કેમ હોય શકે? શ્લોકમાં કહ્યું, તુમ અહમ શબ્દ લક્ષ્યાર્થ સાક્ષાત પ્રત્યક્ષ પરા, તત્ શબ્દ લક્ષ્યાર્થ સૈવનાત્ર વિચારણા. ત્વમ એ બ્રહ્મ છે કે અહમ બ્રહ્મ છે તો સમજ્યા, તો કેવી રીતે હોય? એ લક્ષ્યાર્થ. તમે કહો કે ત્વમ કેવો છે, અહમ કેવો છે? સંસારી છે. એ કેવો છે? વાચ્યાર્થ. બ્રહ્મ કેવું છે? તો કે અસંસારી સર્વજ્ઞ છે. કેવું છે? પણ વાચ્યાર્થ છે, લક્ષ્યાર્થ. ત્વમ અહમ શબ્દનો લક્ષ્યાર્થ એ શું છે? સાક્ષાત પ્રત્યક્ષિતિ પરા, સાક્ષાત પરા પ્રત્યક્ષિતિ, પ્રત્યક્ષિતિ એટલે પ્રત્યક્ષ ચૈતન્ય. જે ચિતિ સ્ત્રીલિંગ જે પરા, જે બધાથી પર છે, પ્રકૃતિ પણ પર છે. તત્ શબ્દસ્ય જે લક્ષ્યાર્થ, જ્યારે તત શબ્દનો લક્ષ્યાર્થ છે કે બ્રહ્મ શબ્દનો લક્ષ્યાર્થ હોય, ઈશ્વર સા એવ એ પ્રત્યક્ષિતિ જ બ્રહ્મ શબ્દનો કે પછી તત શબ્દનો પણ લક્ષ્યાર્થ છે. નાત્ર વિચારણા, અમુક વિચાર કરવાનો પ્રશ્ન નથી. તો હવે ટીકા કહે છે, અયમ અર્થ સત્ય જ્ઞાનાનંત આનંદાત્મકમ ઇતિ પ્રતિપાદિતમ અખંડમ અદ્વિતીયમ એકરસમ અનાદ્યનંતમ પરમાર્થભૂતમ વસ્તુ. સત્ય સત્યમ જ્ઞાનાનંતમ આનંદાત્મકમ, વાસ્તવિક શબ્દ સત્ય, સત્યમ કહો, જ્ઞાનમ કહો, આનંદમ કહો, આનંદાત્મક છે એ વસ્તુ. પ્રતિપાદન, જેનું પ્રતિપાદન ઉપનિષદમાં કરવામાં આવ્યું, અખંડમ અદ્વિતીયમ એકરસમ અનાદ્યનંતમ પરમાર્થભૂતમ વસ્તુ. ઉપનિષદમાં પરમાર્થભૂત પરમાર્થ પારમાર્થિક તત્વ છે એનું આ પ્રકારે નિરૂપણ કરવામાં આવ્યું. અખંડમ અદ્વિતીયમ એકરસમ અનાદિ અનંતમ. અખંડ છે જીવ, ઈશ્વરનો કોઈ ખંડ નથી. અદ્વિતીયમ કોઈ દ્રષ્ટા દૃશ્યનું દ્વૈત નથી. એકરસમ આ તત્ અને ત્વમ માગો અન્ય ભિન્ન રસ નથી. અનાદિ અનંતમ એનો આદિ પણ નથી, અંત પણ નથી. એવું પરમાર્થભૂતમ વસ્તુ, પરમાર્થ સ્વરૂપ જે વસ્તુ છે એ
इज परमार्थ भूतम पारमार्थिक तत्व जैसे एक वस्तु से सत्व रजस तमो लक्षण त्रयात्मिका या प्रकृति ही अनादि ही अंतवती तत्व ज्ञान एक निवर्त्यतया मिथ्या एव परिकल्पितत्वात् अवस्तुभूता साच द्विविधा। तो एक पारमार्थिक तत्व ये क्या विजय प्रकृति है सत्व रजस तमो लक्षण त्रयात्मिका सत्व रजस तमस आ त्रण जो लक्षण से ये भी त्रयात्मिका आ त्रण रूप धरावना रे सत्व रजस तमस यह प्रकृति ही क्यों विजय अनादि ही मेरे को अंध आदि न थी हम तो अनंत अनंतवती पण नहीं पंतवती तो ज्ञान से अनंत है बाकी अनंत पण नहीं तत्व ज्ञान एक निवर्त्यतया मिथ्या एव एक विषय निवर्त्या निवारण था इसे बाध था इसे आ सत्व रजस तमो गुण आत्मिका प्रकृति नो बाध था इसे तत्व ज्ञान एक निवर्त्या एकमात्र तत्व ज्ञान थी जनो निवारण थाय से निवृत्ति थाय से नाश थाय से या प्रकृति मिथ्या एव नो बाध थाय से बाध थाय मन मिथ्या से सत्यन के वजह बाधित हो तो पारमार्थिक तत्व के बुझे सत्यम से बाधितम से आ प्रकृति के विषय मिथ्या से बाध योग्य से के विरुद्ध तत्व ज्ञान एक निवर्त्या एकमात्र तत्व ज्ञान दे निवारण था ये विषय परिकल्पित अवस्तु भूता के विषय परिकल्पित आ प्रकृति कल्पित से कहेंगे तू तो एक सद एक अद्वितीय विषय प्रकृति आवे ना तदैक्षत बहुश्याम एम कह रहे हैं उत्पन्न तो प्रकृति ने क्यों से हम तो अनादि कहवा है पश्चात है परिकल्पित विजय कल्पना कर एम कह जगत में आ वस्तुभूता माटे ए वस्तुभूत नहीं सत्य नहीं सा अविद्या साच द्विविधा आ प्रकृति से के विजय द्विविधा बे प्रकार रजस्तमसी अभिभूय विशुद्ध सत्वैक विशुद्ध सत्वै सा माया के उच्चते हैं रजस्तमसी अभिभूय विशुद्ध सत्व सूचित है सत्वयिका ठीक है विशुद्ध सत्वयिका सा माया इति उच्यते एक प्रकृति में जा रहे रजस्तमस अभिभूय रजगुण रजोगुण ये तमोगुण अभिभूत थाय छे टूंकमां एमने अभिभूत करवामां आवे छे पराजित करवामां आवे छे एमने तो रजस्तमस लगभग नष्ट थई जाय छे तो एक आसा माया यदि उच्यते विशुद्ध सत्वा आम रजस तमस्य अभिभूत करने इन्हें पराजित करने इन्हें दूर करने ये विशुद्ध सत्व रहो आ एक प्रकृति से प्रकृति द्विविधा के आम आवे एक कही से विशुद्ध सत्व है जमा रजस अने तमस नहीं अने जा वास्तव में लोक के आम आवे शंकराचार्य महाराज शू क्या आज आज एज लोग छे बता सा माया इति उच्यते ने माया कहो रजस्तमोभ्याम अभिभवेन मलिन सत्वा प्रजा रजस्तमस्नी प्राधान्य से सत्वनु सत्व गौण से रजस्तमस प्रधान से रजस्तमोभ्याम अभिभवेन रज अने रजस अने तमस्थी अभिभूत थवान कारणे पराजित कवान कारणे मलिन सत्वा ची बीजी से मलिन सत्वा
परंपरा अभी प्रकृति ने विवाह का माया स अविद्या उच्चते अविद्या क्या मावे तत्र माया सत्वांशे प्रतिबिंबितः स परमात्मा ताम माया वशीकृत्य सर्वज्ञः सर्वेश्वरति उच्यते। अब तो पंचदशना पहला प्रकरण समझा मावे प्रकृति जैसे विशुद्ध सत्ता प्रकृति ये आप प्रक्रिया पंचदश ने पहला प्रकरण समझा आप प्रकृति ने जावे त्रण विवाह कर विशुद्ध सत्ता प्रकृति ने माया कही मलिन सत्ता प्रकृति विद्या कही तम प्रधान प्रकृति ने जगत को ये कैसे है ये जैसे विशुद्ध सत्व से तरह माया नु प्राधान्य है तो विशुद्ध सत्व उपहित चैतन्य छे ईश्वर कहवा इको छे माया ने अभिभूत करे छे ये माया में स्वामी छे अने ते एने सर्वज्ञ मायां वशीकृत्य सर्वज्ञ सर्वेश्वर इति उच्यते। आम सत्व हो एटले माया नो बाळ जतो उजड़े माया पछी एने अभिभूत ना करी सके पराजित ना करी सके એનું નિયંત્રણ ના કરી શકે માયા પોતે નિયંત્રિત થાય તો વિશુદ્ધ સત્વને કારણે જે માયા છે એ નિયંત્રિત છે એને નિયંતા કહેવામાં આવે સર્વજ્ઞ કહેવામાં આવે સર્વેશ્વર કહેવામાં આવે ત્યારે અવિદ્યા સત્વાંશે પુનઃ પ્રતિબિંબ સૈવ પરમેશ્વર એ જ પરમેશ્વર અવિદ્યા સત્વાંશે અવિદ્યા કહેવામાં આવી तो जेमा रजोगुण तमोगुण से प्राधान्य से एवं आम तो प्रतिबिंब सत्व में था सत्व एवं चैतन्य ने प्रतिबिंबित करे अहीं पण थोड़ू सत्व छे खरुं भले रजोगुण तमोगुण अभिभूत थई गयो छतां सत्व छे तो खरुं अविद्या सत्वांशे पुनः प्रतिबिंबित अविद्या कहूं अविद्या कोने कहवा जहाँ रजस तमस्य इस सत्व ने अभिभूत कर अविद्या के मुझे सत्वांश थोड़ा से सत्वांश पुनः प्रतिबिंबित है अविद्या सत्वांश प्रतिबिंबित सैव परमेश्वर ये परमेश्वर तया वशीकृत है। तो आये मलिन सत्व प्रधान प्रकृति से એ પ્રતિબિંબને વશીભૂત કરે ત્યાં પરમેશ્વર એ ચૈતન્ય વશીકૃત થયો આ સ્વતંત્ર કરતા ભોગતા સંસારી જીવ હતી વિચાર કેવો બની ગયો અસ્વતંત્ર બની ગયો કરતા ભોગતા સંસારી જીવ બની ગયો બની ગયો એટલે ભાષે છે સેવેદુ પરમાત્મા તમ પ્રધાન પ્રગતિ ઉપાધિક સન भूत भौतिक प्रपंच लक्षण लक्षण भोग्यात्मना विवर्तते एक परमात्मा तम प्रधान प्रकृति उपाधि सन ये तम प्रधान प्रकृति उपाधि धरावना विशुद्ध सत्व उपाधि धरावना एक परमात्मा ईश्वर कहवाय से मलिन सत्व उपाधि धरावना एक परमात्मा जहाँ उपाधि वशीकृत है जीव कहवाय से अने તમ પ્રધાન પ્રકૃતિ છે એ ઉપાધિ ધરાવનાર મારે ઈશ્વર શું કહેવાય છે જગત કહેવાય ભૂત ભૌતિક પ્રપંચ લક્ષણ ભૌગ્યાત્મના વિવર્તતે આ ભૂત ભૌતિક એટલે શું ભૂત મિશ્રણ થયેલું ભૌતિક ભૂત ભૌતિક લક્ષણ પ્રપંચ આ જગત કેવું છે ભોગ્યાત્મ કેવું છે ભોગ્ય છે દૃશ્ય છે બોલો કોણ છે દ્રષ્ટા છે મલિન સત્વ પ્રધાન અવિદ્યામાં પ્રતિબિંબ પરમાત્મા કેવો છે ભોગતા તમ પ્રધાન પ્રકૃતિ ઉપાય રૂપ ઉપાય જણાવનારે પરમેશ્વર કેવો છે ભોગ્ય અને વિશુદ્ધ સત્વ પ્રધાન પ્રકૃતિમાં પ્રતિબિંબ પરમેશ્વર કેવો છે ઈશ્વર તો ભોગ્યાત્મના વિવર્તતે એ જ પરમાત્મા વિવર્ત એટલે શું એ જ પરમાત્મા ભોગ્ય જગત રૂપે ભાસે છે તો પેલા પ્રતિબિંબ કહ્યું
ये परमात्मा विशुद्ध सत्व प्रकृति में प्रतिबिंबित थयेलो एने ईश्वर कहेवामां आवे छे। ये ज मलिन सत्व उपाधि में प्रतिबिंबित थयेलो जीव कहेवाय। ઈશ્વર માયાનો પતિ છે, જીવ માયાથી નિયંત્રિત છે। જ્યારે એ પરમાત્મા આ તમો ગુણ પ્રધાન પ્રકૃતિ જે છે એ રીતે ભોગ્ય જગ રૂપે ભાષે છે। જગત પરમાત્મા ત્રણ વેશ થયા, જીવ જગતને ઈશ્વર। તત્ર એક એવ પરમાત્મા તમ પ્રધાન પ્રકૃતિ ઉપાધિગતા જગત ઉપાદાન। પ્રતિજ્ઞા શું થઈ? યેન વિજ્ઞાનેન સર્વ વિજ્ઞાતમ ભવતિ, તો અશ્રુતમ શ્રુતમ ભવતિ, અમતમ મતમ વિજ્ઞાતમ વિજ્ઞાતમ ભવતિ। ઈ તત્ર એક એવ પરમાત્મા તમ પ્રધાન પ્રકૃતિ ઉપાધિગતા, એ પરમાત્મા તમ પ્રધાન પ્રકૃતિની ઉપાધિ ધારણ કરીને ઈશ્વર બન્યો, જગત નું ઉપાદાન બન્યો। વિશુદ્ધ સત્વ પ્રધાન પ્રકૃતિ ઉપાધિ કરતા જગત નિમિત્ત, વિશુદ્ધ સત્વ પ્રધાન ઉપાધિમાં ઈશ્વર સ્રષ્ટા, નિમિત્તમ સર્જન કરનાર, એ નિમિત્ત કારણ બન્યો। એમ કરીને ઉપાદાન પણ એ છે, એ જ પરમાત્મા ઉપાદાન છે। ઉપાધિને કારણે કઈ મલિન અને તમસ પ્રધાન પ્રકૃતિ રૂપ ઉપાધિને કારણે એ જ પરમાત્માને ઉપાદાન કારણે કહેવામાં આવ્યું। વિશુદ્ધ સત્વ પ્રધાન ઉપાધિને કારણે એ પરમાત્માને નિમિત્ત કારણે કહેવામાં આવ્યું। તેથી જગત એટલે અભિન્ન નિમિત્ત ઉપાદાન, આ પ્રકારે એ જ પરમાત્મા અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ થયો। એ સત ઉપાદાન સદૈવ સૌમ્ય ઇદમગ્રહીતિ અત્ર સત શબ્દેન ઉચ્યતે। અભિન્ન નિમિત્ત ઉપાદાન સત એટલે શું? અભિન્ન નિમિત્ત ઉપાદાન બનીને, કે અભિન્ન ઉપાદાન નિમિત્ત, અભિન્ન નિમિત્ત ઉપાદાન હોવાને કારણે એ કેવો છે? સદૈવ સૌમ્યમાં સત શબ્દથી કોની વાત થઈ? સદૈવ સૌમ્ય ઇદમગ્રાસી એકમેવ અદ્વિતીય, અસદ એટલે કોણ? અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ, યત્ર સત શબ્દેન ઉક્તમ। તત્ર હિ તદૈક્ષેત ઇતિ ચેતનત્વેન, તો કેવી રીતે આપ કહો છો કે નિમિત્તનું ઉપાદાન? તત્ર હિ તદૈક્ષેત ઇતિ ચેતનત્વેન નિમિત્તત્વમ, અસત છે ને એ જ ઈક્ષણ કર્યું। ઈક્ષણ કોણ કરે? ચેતન જ કરે, અને માટે એ કેવો છે? નિમિત્ત કારણ, નિમિત્ત કારણ ચેતન હોય, જેમ કે ગુહાર ઉપાદાન કારણ કેવું હોય? ચેતન હોય, જેમ કે માટી। તો ઐક્ષત એને બે વસ્તુ કહી, તદૈક્ષત બહુશ્યામ, તદૈક્ષત એને ઈક્ષણ કર્યું એ પછી શું બતાવે છે? એ ચેતન છે, નિમિત્ત કારણ છે। શું કહે? બહુશ્યામ, બહુ બની જવું। એથી કાર્ય કારણ વિવર્તમાનતા ઉપાદાનત્વ, હું બહુ બની જઉં છું, હું બહુરૂપે ભાસું, બહુ બની જવાનું નથી પણ બહુરૂપે ભાસું। પહેલાં તેજસ તત્વ રૂપે, જળ તત્વ રૂપે, અન્ન તત્વ રૂપે, જગત રૂપે, તો બહુશ્યામ એવું એ પણ એણે ઈક્ષણ કર્યું। તદૈક્ષત બહુશ્યામ પ્રજાય, ઈક્ષણ કર્યું પરથી ચેતન નક્કી થયું। શું કહ્યું? બહુ બહુ બની જવું, આ બહુ બનવાનું ક્યાં આવે? એનો થઈ ગયા શું થયું? કાર્ય આ કારણે વિવર્તમાનતા, જગતરૂપી કાર્ય છે એના આકારે વિવર્ત એટલે ભાસ્યું, કલ્પિત થયું, ઉપાદાયત્વ। આમ બહુશ્યામાંથી એ જ એક જ પરમાત્મા બહુ બની ગયો, બહુનું કારણ એક જ પરમાત્મા। તો આ માટી જેમ બહુ ઘડાવા બની જાય તેમ એક પરમાત્મા બહુ નામ રૂપાત્મા, એમાં એ પરમાત્મા કેવો છે? ઉપાદાન કારણ, એને ઈક્ષણ કર્યું, સર્જન કર્યું એટલે નિમિત્ત કારણ। કુંભારનો વિચાર કરે ને ચાલો હું ઘડો બનાવું,
પછી માટી ચાલે કે હું બહુ બની જાઉં, ત્યાં માટી અને કુંવાર જુદા છે પણ અહીં તો એક જ થયો. કાર્ય કારણે વિવર્તમાનતયા ઉપાદાનત્વ ઇતિ અભિન્ન નિમિત્ત ઉપાદાનત્વ વિશદમ. ટૂંકમાં જે આપણે પ્રક્રિયા કહી કે વિશુદ્ધ સત્વ પ્રધાન પ્રકૃતિમાં પ્રતિબિંબ ચૈતન્ય નિમિત્ત કારણ છે, સર્વજ્ઞ છે, ઈશ્વર છે, મળીને તમ પ્રધાન પ્રકૃતિમાં ઉપાધિ ધરાવનાર એ કેવું છે, ઉપાદાન કારણ છે. એ વસ્તુ છંદોમાં બતાવી તો દૈક્ષત કહીને પરમાત્માને નિમિત્ત કારણ બનાવ્યું, સતને બહુ શ્યામ કહીને એને ઉપાદાન કારણ બતાવ્યું. એ રીતે અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ તો બતાવ્યું છંદોગ્યમાં, એનો સત શબ્દ તત્ શબ્દ પ્રયોગ છે. તત્વમસીમાં તત્ એટલે તદીહ પ્રકૃતત્વાત તત્વમસી વાક્ય પ્રકૃત પરામર્શના તત્ શબ્દ એને ઉચ્ચરે. બંધ વર્ણનમાં સદૈવ સૌમ્ય શરૂઆત ક્યાંથી થઈ? સતથી થઈ. એની આખી કથા કરવામાં આવી, કેવું સત ઈક્ષણ કર્યું, કેવું સત બહુ બની ગયો, અને તેથી કેવો એ સત છે એને પ્રવેશ કર્યો ઉપાધિમાં. તદીય તો એ તદીય પ્રકૃતત્વાત એ જે સત કહો, પ્રકૃતત્વાત એ જ અત્યારે ચર્ચાનો વિષય છે છંદોગ્યમાં. તત્વમસી વાક્ય તો તત ત્વમસી, તત એટલે શું? પ્રકૃત પરામર્શના તે સર્વનામનો પ્રયોગ ક્યારે કરીએ? જ્યારે એનો ઉલ્લેખ થઈ ગયો હોય, ચર્ચાનો વિષય હોય. તો પ્રકૃત પરામર્શના આ તત્ શબ્દ છે, તે છે એ પ્રકૃત જે ચર્ચાનો વિષય છે એનો જ પરામર્શ કરે છે. એ જ આપણને યાદ દેવડાવે છે. તત કે તરત યાદ આવે, હું સતની વાત કરી રહ્યા છે. તત શબ્દને ઉચ્ચતે આ સત છે, અભિન્ન નિમિત્તોપાદાન કારણ ચૈતન્ય છે, એ જ તત્ શબ્દથી તત્વમસી મહાવાક્યમાં ઉચ્ચતે કહેવામાં આવે છે. અવિદ્યોપાધિક સુજીવ સકલોપી પુરોવર્તિનમ શ્વેતકેતુમ નિમિત્ત માત્રમ કૃત્વા ઉદ્દારકેન પિત્રા ત્વમ શબ્દેન ઉચ્યતે. ઉદ્દારક સમક્ષ કોણ બેઠું છે? અવિદ્યોપાધિક જીવ એ પરમાત્મા, પણ મલિન સત્વમાં પ્રતિબિંબિત થઈને શું કહેવાય? જીવ બિચારો બિચારો પરવશ બની ગયો. એ પરમાત્મા જ્યારે વિશુદ્ધ સત્વ પ્રધાન ઉપાધિમાં પ્રતા રહે, કેવો બની જાય? નિયામક બની જાય, ઈશ્વર બની જાય, માલિક બની જાય. એ બિચારો પરમાત્મા મલિન સત્વમાં પ્રતિબિંબિત થવાથી પરાધીન બની ગયો, જીવ બની ગયો, પરવશ બની ગયો. તો એને અભિદ્યોપાધિક સુજીવ સકલોપી બધા જીવ, માત્ર એક શ્વેતકેતુના વાક્ય કહેવામાં બધાને લાગુ પડે, એટલા જીવ છે એ બધા જીવના વાક્ય કહેવામાં આવે છે. સકલોપી પુરોવર્તિનમ શ્વેતકેતુમ નિમિત્ત માત્રમ કૃત્વા ઉદ્દાલકેન પિત્રા ત્વમ શબ્દેન ઉચ્યતે. તો ત્વમ શબ્દ જ્યારે પિતા ઉદ્દાલક ત્વમ શબ્દનો પ્રયોગ કરે ત્યારે શ્વેતકેતુને નિમિત્ત બનાવીને બધા જીવો, એ કોણ? એ પરમાત્મા છે. કયો પરમાત્મા? આ મલિન સત્વ ઉપાધિમાં પ્રતિબિંબિત થયેલો જીવ રૂપે રહેલા પરમાત્મા બ્રહ્મવા ઇદમગ્રાસીત. બ્રહ્મવા ઇદમગ્ર ઇદમ અગ્રે ઇદમ આ સામે બેઠેલો શ્વેત કહેતું અગ્રે, પહેલા એ પણ બ્રહ્મ જ હતો. તદાત્માન એવા આવે એ શ્વેત કહેતો જ્ઞાન તો અમ બ્રહ્માસ્મિ. તો ઉદ્દાલકેન પિત્રા ત્વમ શબ્દને ઉચ્યતે. એ જે જીવ છે અવિદ્યારૂપી ઉપાધિમાં પ્રતિબિંબિત થયેલો પરમાત્મા, એને જ પિતા ઉદ્દાલક છે એ ત્વમ કહેને કહે છે. તયોશ્ચ તત્ત્વમ શબ્દવાચ્યાર્થયોઃ માયા વિદ્યયોઃ ઉપાધિક ચૈતન્યયોઃ. તો એનો વાચ્યાર્થ શું થયો? તયોશ્ચ તત્ત્વમ પદ શબ્દવાચ્યાર્થયોઃ. દ્વિતીયા તયોઃ સિક્સ છઠ્ઠી વ્યક્તિ કોણ? એ બે તત્ત્વમ શબ્દવાચ્યાર્થયોઃ, એટલે પહેલા શબ્દનું ઉચ્ચારણ થાય ત્યારે જે અર્થ આપણે સ્વરે એને વાચ્યાર્થ કહેવામાં આવે.
एक तो पेलू तत् क्या आयु ये प्रकृति विषय है तो हम जे सामने बैठे रहो तो उससे तत्वम शब्द वाच्यार्थ हो तत् तम शब्द से ये बड़े वाच्यार्थ हो ये बंदना वाच्यार्थ क्या है माया अविद्या उपाधि के चैतन्य हो तत् शब्दों वाच्यार्थ क्या है माया उपाधि के चैतन्य तम शब्दों वाच्यार्थ क्या है अविद्या उपाधि के चैतन्य परस्परम अत्यंत विलक्षणतया तादात्म्य विरोधात ओके ये तो बनी ना सके ने श्रुति को सुख कौन आप भगवान आप कौन से कहूं तत् छु हूँ ईश्वर छु एवं कह ने श्वेत हूँ तत् छु ईश्वर छु परस्पर अत्यंत विलक्षणतया तत् शब्द नो वाच्यार्थ सर्वज्ञ ईश्वर तुम शब्द नो वाच्यार्थ पराधीन जीव तो क्या वाच है अब चैतन्य से के परस्पर अत्यंत विलक्षणतया जीव चैतन्य ईश्वर चैतन्य ये वाच्यार्थ से व्यावहारिक स्तर से तो अत्यंत विलक्षण से तादात्म विरोधारंते अत्यत्नत्वम विरोध हो इतना सके क्या राजा भोज क्या गांगो तेली हूँ क्या हमारे क्या ईश्वर अरे क्या हूँ जीव हूँ ईश्वर जो हो ना सके विरोधात तत्त्वम शब्द माया अविद्या माया अविद्या हो भागव त्यागे न पर आ तो श्रुति तो प्रमाण से तो खरीश श्रुति अरे कहे तत्व मसी तो छेज तू ते छे हमें कोई शंका नहीं कैम कहें कौन है श्रुति कह हवे अपना मन में जात जातना प्रश्नों जन्मे मानव मुश्किल है तो श्रुति कहे माटे हाउ जो ये तो श्रुति वाक्य ने प्रामाण्य आपवा माटे पछी आपणे आ वाक्य नो बीजो अर्थ करवो पड़े एटले कहेवामां आवे के आ जारे मानार्थ विरोध ने आ तो आपणो प्रमाण शू छे हूँ तो अल्प छू ईश्वर छे स्वर सर्व छे ये तो विरोध थयो ने અને ત્યારે પછી એ બેમાંથી બેનો અર્થ કેમ કાઢો આ પ્રકારે વિરુદ્ધ અર્થ છે માયા અવિદ્યયો ભાગ પરિત્યાગેન માયા ઈશ્વરની અવિદ્યા જીવની એને ભાગ પરિત્યાગેન માત્ર એક ભાગ છે એનો ત્યાગ કરીને ઉભય અનુગતમ એકમ ચૈતન્ય માત્રમ લક્ષયતઃ આ બે શબ્દો શું છે લક્ષયતઃ ये लक्षित करे छे कौन है उभय अनुगतम एकम चैतन्यम मानांतर विरोधे तो मुख्यार्थस्य परिग्रहे मुख्यार्थेन विना भूते प्रतीति लक्षणोच्यते मानांतर विरोधे तो आपणो प्रत्यक्ष अनुभव केवो छे के जीव सर्व रीते अल्प छे ईश्वर सर्व रीते अपरिच्छिन्न छे आ रीते मानांतर एटले के श्रुति एक प्रमाण छे आ प्रत्यक्ष बीजू प्रमाण छे मानांतर बीजू प्रमाण તો શ્રુતિ જે કહે છે એનો બીજા પ્રમાણ સાથે પ્રત્યક્ષ પ્રમાણ વિરોધ થાય છે મુખ્ય અર્થસ્ય પરિગ્રહે એના માટે શ્રુતિ જે કહે છે એને આપણે મુખ્ય અર્થમાં કે તત્ એનું વાચ્યાર્થ મુખ્ય અર્થ વાચ્યાર્થ મુખ્ય અર્થસ્ય પરિગ્રહે મુખ્ય અર્થનો પરિગ્રહ ના થાય તો વાક્ય તો બેસે નહીં मुख्यार्थेन अविनाभूते प्रतीति तो मुख्यार्थ थी नित्य संबंधित तो ईश्वर में पर मुख्यार्थ नित्य संबंधित कहू छे चैतन्य जीव में नित्य कहू छे चैतन्य नित्य संबंधित अंते थी लक्षणा उच्यते आ प्रकारे मानांत विरोध थाय छे क
કે શ્રુતિ પ્રમાણ છે, મારે વિરોધ દૂર કરવો પડે તો સમજાય. એટલે એમ આપણે પૂછતા આવું કેમ હોય છે કે હવે તો કંઈ હોતું હશે ને, એવું નથી પૂછતા આપણે. શું કહે છે? એમ જ છે, તો આવું કંઈ હોતું હશે એવું થયું. હું માનું છું કે હું અલ્પ છું, ઈશ્વર સર્વજ્ઞ છે, આ તદ્દન વિરુદ્ધ છે, એવું હોતું હશે? શ્રુતિ જ્યારે એમ કહે કે ભાઈ તું બ્રહ્મ છે, તું પૂર્ણ છે, ત્યારે હું અપૂર્ણ છું એવું કેમ હોય છે? એવું પ્રશ્ન પૂછાય. હું તો અપૂર્ણ છું, શ્રુતિ કે તો પૂર્ણ, એમ કેમ હોય શકે? તો પત્તો જ ના લાગે. બરાબર છે ને? એટલે આ પ્રકારે શાસ્ત્રનો વિચાર થાય છે કે આપણે આપણા અનુભવથી શરૂ નથી કરતા, પણ શ્રુતિ જે કહે છે એથી શરૂ કરીને આપણા અનુભવને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણા અનુભવ સાચો માયને શ્રુતિને સમજવાનો પ્રયત્નમાં તો બહુ મુશ્કેલી થાય. પ્રત્યક્ષને આપણે પ્રમાણ માનીએ પછી શ્રુતિને સમજવો જોઈએ, એ તો ઘણો વિરોધ જ થાય છે. આમ ઈશ્વર માટે જે કંઈ કહેવામાં આવે એનો દુનિયા વિરોધ થાય છે. આવો તો હોતો છે ઈશ્વર, પછી કયું છે એ પરથી આને સમજવાનો પ્રયત્ન કરાવો તો સમજી શકાય. આ વેદાંતની પ્રક્રિયા છે. બસ તત્વમાં તું બ્રહ્મ છે તો ખરું જ ખરું, કેવી રીતે હોય શકું? ચાલો વિચારો. તેનો અર્થ એ તો કંઈક વિરોધ, બા અત્યંત વિરોધ, અત્યંત વિરુદ્ધ અંશમાં કશું હોય, અત્યંત સામાન્ય છે. ખરું છે, કયું છે? તો કે ચૈતન્યમ, એ સામાન્ય છે. એટલે સાક્ષાત પ્રત્યક્ષ પરા લક્ષ્યાર્થ હે તમ અહમ શબ્દ લક્ષ્યાર્થ હે તમ શબ્દ ને અહમ શબ્દ નો લક્ષ્યાર્થ કયો છે? સાક્ષાત પ્રત્યક્ષ પરા, સાક્ષાત સ્વયં પ્રકાશ, પ્રત્યક્ષ સાક્ષાત પણ એટલે પરમાત્મા પણ ખરો, સ્વયં પ્રત્યક્ષ પ્રત્યેકાદ પ્રકાશ ચૈતન્ય છે. એ તત્ શબ્દ છે લક્ષ્યાર્થ, એ તત શબ્દનો લક્ષ્યાર્થ છે અને તમ શબ્દનો લક્ષ્યાર્થ, એમાં કોઈ વિચાર નથી. એના પ્રકારે લક્ષણાવૃત્તિથી આ વાક્ય સમજવાનું છે, એ વાચ્યાથી સમજાયું નથી. એટલે કહે છે તયોશ્ચ તત્તમ શબ્દ વાચ્યાર્થયો માયા અવિદ્યોપાધિક ચૈતન્યયો, તત્ શબ્દથી વાચ્યાર્થ શું છે? માયોપાધિક ચૈતન્ય. તમ શબ્દ એટલે અવિદ્યોપાધિક ચૈતન્ય. પરસ્પર અત્યંત વિલક્ષણતયા, વાચ્યાર્થ કેવું છે? પરસ્પર અત્યંત વિલક્ષણ છે. તો પછી વિરોધ છે તો ક્યાં તો આપણે એમ કે શ્રુતિ ખોટી છે, અથવા આપણે વિચારી કે વિરોધ સાચો છે કે નહીં. એક સ્તરે વિરોધ છે પણ વાસ્તવમાં નથી. એટલે કહે છે તાદાત વિરોધ તત્વમ શબ્દ વિરોધાત તત્વમ શબ્દ તવેશ ઈશ જીવયો વેશ ધીમિરા સત સ્વભાવ તો વસ્તુ કેવળ. આ વેશનો ભેદ છે, એ જ અભિન્નતા ક્યારેક રાજા રૂપે આવે, એ જ ક્યારેક ભિખારી રૂપે આવે. અત્યંત વિરુદ્ધ છે ને, એ કેમ હોય શકે? આ વિરોધ માત્ર એક સ્તર ન હોય, મિથ્યા હોય, ઉપાધિ સ્તર ન હોય. મિથ્યા કોને કહેવાય? જે એના અધિષ્ઠાનમાં કોઈ પ્રકારનો ફેર ન કરી શકે. એટલે કે એને રાજાનો વેશ પહેરવા માટે રાજા બની ગયો, કે ભિખારાનો વેશ પહેરવા ભિખારી બની ગયો, એવું ના થઈ શકે. તો જ પછી એ વિરોધ દૂર થઈ શકે ને. માયા વિદ્યો ભાગ પરિત્યાગે ઉભયાનુગતમ એકમ ચૈતન્ય માત્ર લક્ષ્યતઃ. આ બે શબ્દો છે કયા? અહમ ત્વમ અથવા તતન ત્વમ લક્ષ્યતઃ. પછી દ્વિવચન થયું, બંને લક્ષિત કરે છે. ચૈત એકમ અનુગતમ ચૈતન્યમ, ઈશ્વરમાં જે ચૈતન્ય છે, જીવમાં ચૈતન્ય છે, અનુગત બંનેમાં એ ચૈતન્ય એક જ છે, એવું લક્ષણાવૃત્તિ આપણને કહે છે. એમ કરીને આપણને આ એટલે જીવનમાં કરવાનું આ રહ્યું. શું કરવાનું રહ્યું? આ તો જાણે કે એલ્જીબ્રા થઈ, બીજગણિત થયું, આવું છું પેલું, બસ એ નહીં, આવું જીવન જીવવું પડે. કેવી રીતે? આ વિરોધનો સતત ત્યાગ કરવા દ્વારા. એટલે વેદાંત શાસ્ત્ર આપણને યોગ બતાવે છે. યોગ શું છે? આ સત્યનું સાક્ષાત્કાર કરવા માટેનું આખું જીવન રીતિ. કારણ કે આ સત્ય તો છે જ, પરંતુ
ઉપાધિને મહત્વ આપવાને કારણે એમાં તાદાત્મ્યને કારણે આપણી આખી વિચારસરણી જ ઉલટી થઈ ગઈ છે ને. તેથી જે પ્રાપ્ત છે એનું પ્રાપ્તનો પ્રયત્ન કરી રહ્યો છું, મહિયાને અલ્પ માની રહ્યો છું, ક્યારે વિચાર્યું નથી કે અલ્પતા મારી છે એ વાસ્તવિક છે કે નહીં. તો ધીમે ધીમે કેવી રીતે આપણે હું પૂર્ણ છું, એટલા માટે કહ્યું ફેક ઇટ ટિલ યુ મેક ઇટ. જ્યારે આપણે એમ કહેવામાં આવે કે તમે દાતા બનો તો ભોગતા નહીં, કેવા બનો? દાતા બનો. એટલે મારી પાસે છે શું તો આપું, આપ. એમ કરતા કરતા દાતા આપણું એટલે ટૂંકમાં આપણા જે પૂર્ણતા છે એનું સતત આવાહન કરો જીવનમાં. ટૂંકમાં જીવનને શું બનાવી દેવાનું? જીવનના પ્રત્યેક પ્રસંગને આપણામાં રહેલી પૂર્ણતાનું આવાહન કરો, નિમિત્ત બનાવો. એમ યોગ, યોગ કર્મસુ કૌશલમ. કર્મ તો બરાબર છે જે છે, છે કુશળતા શું છે? એ કર્મ કરે તે વખતે આપણા જે પૂર્ણતા છે એનું આવાહન કરવું. આમ દરેક કર્મને, કર્મ એટલે દરેક ક્ષણ આપણું બોલીએ, ચાલીએ, હસીએ, બેસીએ, ગમે તે કરતા હોઈએ, એટલે કર્મ જ છે. આમ પ્રત્યેક ક્ષણે આપણે જે પૂર્ણતા છે એનું આવાહન કરવાનો સતત પ્રયત્ન. પૂર્ણ કેવી રીતે વર્તે, કેમ બોલે, કેમ ચાલે, કેમ વિચારે, અપૂર્ણ જે કરી રહ્યો છે એનો આ પ્રકારે વાત થતો જ જાય. આમ આપણે પૂર્ણતાની કલ્પના કરીએ, અત્યારે છે નહીં અનુભવ, પણ જાણે પૂર્ણ હોઈએ તો એનો પક્ષ લેવાથી અપૂર્ણતાને અત્યારે જે સત્યતા આપવામાં આવે છે એની માત્રા કે તીવ્રતા ઓછી થતી જાય. અત્યારે તો અપૂર્ણતાને સત્યતા આપીને બધું ચાલે છે. એટલે આપણે વિચારવાનું, આપણે નિશ્ચયો, મૂલ્યો, ભાવનાઓ, કર બધું એના પર ચા કર્મ. એ આખી પ્રક્રિયા ઉલટાવી નહીં ત્યાં સુધી આ વસ્તુ જીવનમાં સત્ય ના બને. એટલે મહાવાક્યમાં જે કહેવામાં આવ્યું એને જીવનમાં ઉતારો આ પ્રકારે. એ ભગવાન યજ્ઞાર્થાત કરણોન્યત્ર લોકો એમ કર્મ બંધન. યજ્ઞ એટલે તું પૂર્ણ છે એ પ્રકારે કર્મ કર, તું અપૂર્ણ છે એ પ્રકારે કર્મ કરીશ તો કર્મ બંધન કરનારો નિવડશે. કઈ રીતે? અપૂર્ણતામાં વૃદ્ધિ કરતું જશે. પૂર્ણ છે એ પ્રકારે કરીશ તો ધીમે ધીમે અપૂર્ણતાનો બાધ થતો જશે, એ મુક્તિ કરનારું નિવડશે. આ રીતે આ મહાવાક્ય, એટલે આવું વાક્ય કહીને આપણને જીવનમાં શું આપ્યું? આખી પ્રક્રિયા આપી, પદ્ધતિ આપી. એક જ તત્વમસી, અહમ બ્રહ્માસ્મિ, સબ દુઃખો કે એક દવા, અહમ બ્રહ્માસ્મિ. એટલે એવમ અહમ અહમ બ્રહ્માસ્મિ અત્ર આપી. તો તત્વમસીમાં તત્ અને ત્વમાં જેવી રીતે આ વિરુદ્ધ અંશ છે એ ઉપાધિ કે છે, અહમ બ્રહ્માસ્મિમાં અહમને બ્રહ્મમાં પણ વિરુદ્ધ અંશે ઉપાધિક છે. અને તેથી તત્વમસી એટલે ત્વમ અહમ શબ્દ લક્ષ્યાર્થ. શ્લોકમાં શું કહ્યું? ત્વમ અહમ શબ્દ લક્ષ્યાર્થ. તત્વમસીમાં ત્વમ અને અહમ બ્રહ્માસ્મિમાં અથવા ત્વમ અને અહમ બંને લક્ષ્યાર્થ સાક્ષાત પ્રત્યક્ષિધિ પરા. પરા કહી એટલે પરાનો અર્થ કહ્યું ચિતિ, એટલે પ્રકૃતિ પર છે તેવી ચિતિ. તત્શબ્દ છે લક્ષ્યાર્થ, એ તત્શબ્દ લક્ષ્યાર્થ છે એમાં. એટલે ત્વમ અહમ શબ્દ લક્ષ્યાર્થ પણ પ્રત્યક્ષિધિ છે, તત્શબ્દ લક્ષ્યાર્થ પણ એ જ છે. સા એવ ન અત્ર વિચારણા, એમાં કોઈ વિચાર એ જ પ્રમાણ છે, વિચાર નથી. વિચાર બીજા બધામાં છે, આવું ન જણાય તો વિચાર કરો, આમાં વિચાર નથી કરવાનો, અને સ્વીકારવાનું છે અને એના પ્રમાણે ચાલવાનું છે. એ રીતે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ્ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતો પુનઃ પુનઃ.
ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ।